સાહેબ આજનો રાજા તો મહાન હતો જ, ભાવનગર દરબાર સાહેબ તો આપ બધાને ખબર છે, પણ આજ પણ દિવાનપરા રોડ છે, તમને ખબર છે ભાવનગરમાં દિવાનપરા રોડ, પ્રજાની વાત કરું છું, રાજા તો માન છે, પ્રજા ઉપરથી તારણ કાઢી લીધો, રાજા કેવો હશે આ ભાવનગરનો, ગોહિલ કેવો હશે, આ ગરાસિયો કેવો હશે. આજ પણ એ દિવાનપરા રોડ હજી છે. એ દિવાનપરા રોડ ઉપર એક બ્રાહ્મણનું મકાન હતું. અરે એ બ્રાહ્મણનું મકાન બ્રાહ્મણે જે કાંઈ પરિસ્થિતિને અનુરૂપ એક લુવાણાને વેચી દીધું કે મારે મકાન પૈસાની જરૂર છે, તમને વેચી દેવું છે. એટલે 2.75 લાખમાં મકાનનું હાટું થયું. 2.75 લાખ રૂપિયા લુવાણાએ, આ ભાવનગરની પ્રજાની વાત કરું છું, સાંભળજો, બ્રાહ્મણને આપી દીધા, લ્યો તમે છૂટા મકાન મેં રાખી લીધું, જૂનું મકાન હતું. આજ પણ આ સત્ય ઘટનાની વાત કરું છું, મકાન લઈ લીધું. પછી જૂનું મકાન હતું એટલે રિનોવેશન કરવા માટે એને કડિયા માણસો બોલાવીને કીધું, મકાનને પાડી દો, આપણે નવેસરાને ઊભું કરવું છે. એટલે ત્રિકમને કોશું લઈને કડિયા બધાએ જૂના મકાનને પાડવા માટે લાગી ગયા. એમાં એક દિવાલ પાડતા પાડતા એમાંથી સાહેબ 2.75 લાખ રૂપિયા નીકળે છે. દિવાલમાં પૈસા, રાણી સિક્કાના પૈસા, એ જમાનામાં દિવાલમાંથી પૈસા નીકળ્યા, 2.75 લાખ રૂપિયા નીકળ્યા. એટલે મજૂર હતા, રાતથી કામ કરતા હતા, એટલે ખબર પડી, ઓહો આમાં તો પૈસા નીકળ્યા દિવાલમાં. રૂમાલ ઢાંકી દીધો માથો, ભાવનગરની પ્રજાની વાત કરું છું, રાજા કેવો છે, અને રાજા હારો હોય તો જ આવી પ્રજા હોય. ઢાંકી દીધો માથે રૂમાલ, રાત પૂરી થઈ ગઈ, હવાર પડ્યું, હુરજ ઉગ્યો, લુવાણો ઘર ધણી હતો એ આવ્યો, એટલે કીધું કે તમારું મકાન અમે પાડતા દિવાલ માંથી આ પૈસા રાણી સાહેબ સિક્કા નીકળ્યા છે, જોઈ લો, ગણી લો, આમાં ઓછા નથી ને સાહેબ. લુવાણો ખાનદાન કે ભાઈ પૈસા તો ક્યાં મારા હતા, પૈસા તો આપણે મકાન બ્રાહ્મણ નું લીધું છે, પૈસા આપણે નો રખાય, એ તો બ્રાહ્મણને બોલાવીને પાછા દઈ દેવા છે. બ્રાહ્મણને બોલાવ્યો બીજા દી, એ કે ભાઈ તમારું મકાન અમે રાખ્યું રિનોવેશન કરવા માટે, પાડ્યું તો એમાંથી પૈસા નીકળ્યા રાણી સાહેબના પૈસા 2.75 લાખ રૂપિયા, તમે પાછા લઈ લો, પૈસા તમારા છે. સાહેબ બ્રાહ્મણ એમ બોલે છે, પૈસા મારા નથી, મને ખબર નથી આમાં કોને પૈસા મૂક્યા, એ તો બહુ જૂના જમાનાનું આ મકાન, તો હવે શું કરવું. એક બાજુ બ્રાહ્મણ અને લુવાણો બે ભેળા થઈને 2.75 લાખ રૂપિયા, ઈ જમાનામાં ભાવનગર દરબાર તખ્તસિંહજીની હાજરી અને કચારીમાં સડાવ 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 સડપ કરતા ડગલા દીધા હો દરબારની આગળ આવીને કીધું, લ્યો બાપુ આ પૈસા કેમ. બ્રાહ્મણ કે મેં મકાન લીધું, મને ખબર નથી આમાં પૈસા કોને મૂક્યા, મારા નથી, આવી નાહકની લક્ષ્મીનો ભાગીદાર મારે નથી બનવું, હરામનું નથી ખાવું, હું ભાવનગરનું પાણી પીવું છું. લુવાણાને કીધું, લુવાણો કે બાપુ મેં મકાન બ્રાહ્મણ આગળથી લીધું છે, મારા પૈસા નથી. કે તો પૈસા દેવા કોને, પીંગળ સિવાય નરેલા ને બોલાવ્યા, બહુ ડાયો ચારણ હતો. સાહેબ બોલાવીને કીધું, પીંગળ સિવાય હવે શું કરવાનું પૈસાનું. પીંગળ સિવાય કીધું, બાપુ પૈસા બ્રાહ્મણ કહે છે કે મારાય નથી, લુવાણો કહે છે કે પૈસા મારાય નથી, તો મને એમ લાગે છે કે બાપુ ભાવનગરને હોસ્પિટલની જરૂર છે, આ 2.75 માં તમે બીજા હવા બે નાખો ને તો આપણે હોસ્પિટલ બંધાવી છે. અરે પીંગળસી ભાઈ, ભાવનગરને જરૂર હોય ને તો આ ગોહિલને તમારે પૂછવાનું ન હોય. એ 2.25 લાખ રૂપિયા એમાં ભેળવી અને આજ પણ તખ્તસિંહજી હોસ્પિટલ ઊભી છે. સાહેબ આ ભાવનગરની પ્રજા આવું જો કરી શકતી હોય તો ભાવનગરના ગોહિલની મારે તમને વાતું શું કરવાની હોય. ખબર જ છે આ વાકેફ છો જે વાતથી, અને મને મજા આવે છે એટલે બે કડી યાદ કરું.